વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ આંકડાશાસ્ત્ર. તો મિત્રો ધોરણ 9 મેથ્સ ના આંકડાશાસ્ત્રમાં આજે આપણે આ અવલોકનોને ક્રમમાં ગોઠવેલા છે, એટલે કે ચડતા ક્રમમાં ગોઠવેલા છે. મધ્યસ્થ આપેલો છે તો x શોધો. આપણે મિત્રો આગળ એક જરા રિવિઝન કરાવું છું, 2 મિનિટ થશે. કે માનો કે 3 4 5 7 9 અને 11 આ ચાર અવલોકન છે. 1 2 3 4 5 6 ચોથો ક્રમ છે. હવે એનો મધ્યસ્થ શોધવો હોય તો m બરાબર n ના છેદમાં 2 મું અવલોકન પ્લસ n ના છેદમાં 2 પ્લસ 1 મું અવલોકન છેદમાં 2. સૂત્ર 1 2 3 4 5 6 n બરાબર 6 6 એટલે બેકી 6 એટલે બેકી 1 2 3 4 5 1 2 3 4 5 6 6 એટલે નંબરની ઇંગ્લિશમાં કહેવાય નંબર, ગુજરાતીમાં કહેવાય સંખ્યા. તો નંબર કેટલા છે? 6 છે, સંખ્યા 6 6 એટલે બેકીનું સૂત્ર n ના છેદમાં 2 મું અવલોકન વત્તા n ના છેદમાં 2 પ્લસ 1 મું અવલોકન. n કેટલા? 6 6 ભાગ્યા 2 કેટલો? 3 મું અવલોકન. 6 ભાગ્યા 2 પ્લસ 1 એટલે શું? 4 મું અવલોકન છેદમાં 2. 3 મું કયું? પહેલું બીજું ત્રીજું કયું? 5. ચોથું કયું? 7. 7 ને 5 12 ના છેદમાં 2 કેટલા આવે? 6. તો મધ્યસ્થ કેટલો આવ્યો? 6. જો 2 આ સાઈડ 2 આ સાઈડ તો 5 લે તો 7 ને ખોટું લાગે, 7 લે તો 5 ને ખોટું લાગે. વચ્ચે કોણ છે? નહીં 5 કે નહીં 7, એ બે ની વચ્ચે કેટલો આવે? 5 + 7 છેદમાં 2. બરાબર. હવે આ કાઢી નાખીએ એટલે n કેટલા થઈ ગયા? 5. એટલે 1 2 3 4 5 ચોથો ક્રમ તો છે જ, એટલે n કેટલો? એકી. ચલો એકીનું સૂત્ર m બરાબર શું? n + 1/2 મું અવલોકન. એકી 1 2 3 4 5 એકી 5 એટલે 5 + 1 6 6 ના છેદમાં 2 મું અવલોકન. 6 ભાગ્યા 2 એટલે શું? 3 મું અવલોકન. 3 અવલોકન એટલે પહેલું બીજું ને ત્રીજું 5. અથવા 2 આ સાઈડ વચ્ચે કોણ? 5. એકીમાં બહુ ઈઝી, 2 આ સાઈડ વચ્ચે આવી જ જાય એટલે વચ્ચે કોણ? મધ્યસ્થ કયો ગણાય? 5. મધ્યસ્થ કયો ગણાય? 5. એટલે મિત્રો આ તો મેં ગમે તેવા અક્ષરે જરા આમ તેમ કરીને થોડુંક રિવિઝન કરાવ્યું. તો મિત્રો કહેવાનો મતલબ એટલો જ કે બેકી હોય તો સૂત્ર અને એકી હોય તો સૂત્ર. તો એવું જ મિત્રો અહીંયા આપણે કરવાનું છે. ચાલો તો અહીંયા મિત્રો આપણે ચોથો ક્રમ છે એટલે પહેલા શું મૂકવાનું? સૂત્ર મૂકવાનું. ચોથો ક્રમ છે 29 32 48 50 x x 27 72 78 54 50 ચોથો ક્રમ છે એટલે ચોથો ક્રમ એટલે સૂત્ર શું? પહેલું n બરાબર 1 2 3 4 5 6 7 8 9 10 n બરાબર 10 એટલે બેકી. n બરાબર 10 એટલે બેકી. અને બેકીનું સૂત્ર પહેલા લખવાનું કે m બરાબર શું? n ના છેદમાં 2 મું અવલોકન વત્તા n ના છેદમાં 2 પ્લસ 1 મું અવલોકન છેદમાં 2. આ સૂત્ર બેકીનું 2 4 6 8 10 10 સંખ્યા એટલે બેકી. બેકીનું સૂત્ર m બરાબર n ના છેદમાં 2 મું અવલોકન વત્તા n ના છેદમાં 2 પ્લસ 1 મું અવલોકન છેદમાં 2. એકી હોય તો n + 1/2 મું અવલોકન. બરાબર છે. ચાલો હવે અહીંયા જો આમ ડાયરેક્ટ કરવું હોય તો 1 2 3 4 આ સાઈડ 1 2 3 4 આ સાઈડ એટલે 4 આ સાઈડ ને 4 આ સાઈડ. x ને લે તો x + 2 ને ખોટું લાગે, x + 2 ને લે તો x ને ખોટું લાગે, એટલે બંને વચ્ચે. એટલે આમાં શું આવશે? x અને x + 2 ની વચ્ચેનો મધ્યસ્થ એટલે x + x + 2 છેદમાં 2 આવશે છેલ્લે. જોજો MCQ પર ડાયરેક્ટ, પણ અહીંયા શું છે? 2 થી 3 માર્ક્સનો દાખલો છે. ચલો હવે અહીંયા n સંખ્યા 10 છે. 10 એટલે બેકીનું સૂત્ર n ના છેદમાં 2 મું અવલોકન વત્તા n ના છેદમાં 2 પ્લસ 1 મું અવલોકન છેદમાં 2. ચાલો હવે અહીંયા n કેટલા? મધ્યસ્થ કેટલો? અહીંયા મધ્યસ્થ આપેલો છે કેટલો? અહીંયા મધ્યસ્થ 63 આપેલો છે. આ મધ્યસ્થ 63 આપેલો છે એટલે એની અંદરનો x શોધવાનો છે. એટલે x શોધવાનો હોય ત્યારે મધ્યસ્થ ફરજિયાત આપેલો જ હોવો જોઈએ. જ્યારે રકમમાં x શોધવાનો હોય ત્યારે મધ્યસ્થ આપેલો હોવો જોઈએ. તો અહીંયા મધ્યસ્થ સેટ ખબર છે તો આની અંદરનો x શોધી શકાય. ચલો n કેટલો? 10.
10 ના અડધા કેટલો? પાંચમું અવલોકન વત્તા એના કરતા એક વધારે 10 ના છેદમાં 2 એટલે 5 વત્તા 1 6 એટલે 6મું અવલોકન છેદમાં 2. ચાલો 2 આવી ગયો. હવે 2 ક્યાં જાય? ઉપર. 63 ગુણ્યા 2 સો 63 ગુણ્યા 2 63 દુ કેટલો? 126. 63 ગુણ્યા 2 63 ગુણ્યા 2 63 દુ 126 63 ગુણ્યા 2 63 દુ 126 124. અને પાંચમું અવલોકન એટલે પહેલું બીજું ત્રીજું ચોથું ને પાંચમું x. છઠ્ઠું કયું? x + 2. રેડી? મધ્યસ્થ સૂત્ર આવ્યું આ છે બેકી છે એટલે n કેટલા? 10 10 ભાગ્યા 2 એટલે પાંચમું અવલોકન 10 ભાગ્યા 2 વત્તા 1 એટલે 5 વત્તા 1 એટલે છઠ્ઠું અવલોકન 2 કા જાય ઉપર મધ્યસ્થ 63 63 દુ 126 63 દુ 126 અને પાંચમું અવલોકન એટલે પાંચમો ક્રમ શોધવાનો. પાંચમો ક્રમ એટલે 63 દુ 126. પાંચમો ક્રમ એટલે છઠ્ઠા ક્રમમાં પહેલું બીજું ત્રીજું ચોથું ને પાંચમો ક્રમ કેટલો? x અને છઠ્ઠો ક્રમ કયો? x + 2. ચાલો એટલે અહીંયા 126 બરાબર x + x કેટલો? 2x + 2 2x + 2. હવે 2 કા જાય આ સાઈડ એટલે 126 -2 બરાબર 2x. માટે લખવાનું શું? 124 બરાબર 2x. 124 બરાબર 2x. 2 કા જાય નીચે x બરાબર શું? 124 ભાગ્યા 2. x બરાબર કેટલો? 62. x બરાબર કેટલો? 62. એટલે આ કેટલો? 62 અને આ કેટલો? 64. આ 50 62 ને 2 64 72 78 84 95. તો મિત્રો આ રીતે x ની કિંમત આવી ગઈ. બરાબર છે? હવે એમ કે મધ્ય ક શોધો. શું આ દાખલામાં એમ કે મધ્ય ક શોધો તો શું કરવાનું? આ 62 છે એટલે 62 અહીંયા મૂકી દેવાના ને 62 ને 2 64 એટલે 62 ને 64 પછી બધાનો સરવાળો છેદમાં 10 વડે ભાગી નાખો એટલે શું આવે? મધ્યક આવે. શું આવે? મધ્યક. હવે અહીંયા એમ કે બી કહી કે ભાઈ મધ્ય ક શોધો તો શું કરવાનું? એકદમ સિમ્પલ. આ 62 છે 62 મૂકો 62 62 ને 2 64 એટલે 29 32 48 50 62 64 72 78 84 ને 95 નો મધ્યક શોધો. મધ્યક એટલે અવલોકનનો સરવાળો છેદમાં કુલ સંખ્યા સિગ્મા xi છેદમાં n એટલે આ બધાનો સરવાળો છેદમાં 10 એટલે કોણ આવે? મધ્યક. પણ એ અંદર આપેલું હોય તો પણ એવો લગભગ નથી આવતો. જૂના અભ્યાસક્રમમાં આવતો હતો. તો આશા રાખું છું કે આ ચોક્કસ તમને આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.